સ્ટુડન્ટ્સ વેલકમ બેક ટુ અનધર ન્યૂ વિડીયો વિથ સાયન્સ ગુરુ હિરેન સર। આજના આ વિડીયોની અંદર આપ સૌનું ફરી પાછું સ્વાગત કરું છું। સ્ટુડન્ટ્સ, તમે ક્યારેક પણ નોટિસ કર્યું છે કે જ્યારે તમે ચા બનાવો છો, ચા બનાવતા બનાવતા તમારી નજર કંઈક બીજે ફરવા લાગે છે, ત્યારે કેટલીક વખત ચા જે છે બહાર ઉભરાઈ આવે છે। તો જ્યારે બહાર ઉભરાઈ આવે છે ત્યારે તમે નોટિસ કર્યું હશે કે ગેસ બર્નર કે જેના ઉપર આપણે ચા મૂકેલી છે, તો એ ગેસ બર્નરમાં કેટલાક ભાગમાંથી જ્યારે ચા બહાર આવે છે અને ગેસ બર્નર પર પડે છે, તો એ ગેસ બર્નરના કેટલાક ભાગમાંથી આગ આપણને દેખાતી નથી। તો એવું વળી શું થાય છે કે જેથી કરીને ગેસ બર્નરની કેટલાક ભાગમાંથી આપણને આગ દેખાતી બંધ થઈ જાય છે? તો આજના એક્સપેરિમેન્ટની અંદર આપણે એ જ ચેક કરવાના છે એવું વળી તેની અંદર શું થાય છે। બીજી વસ્તુ એ કે તમે ક્યારેય નોટિસ કર્યું હોય તો ગેસ બર્નર જે છે એ ગેસ બર્નરની અંદર તમે જોજો તો એ ગેસ બર્નરમાં નાના નાના છિદ્ર હોય છે, નાના નાના હોલ્સ હોય છે। તો એ હોલ્સ પણ શા માટે રાખવામાં આવેલા હોય છે? તો આજના એક્સપેરિમેન્ટની અંદર બધી જાણકારી આપીશું। તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન એ તમારા તરફ ઝડપથી પહોંચે। તો ટાઈમ વેસ્ટ કર્યા વગર ઝડપથી સ્ટાર્ટ કરીએ છીએ આજના વિડીયોને। હવે આપણે પહોંચી ગયા છીએ સીધા ગેસ બર્નર પાસે અને આજના એક્સપેરિમેન્ટને હવે આપણે સ્ટાર્ટ કરવાના છીએ। તો એના માટે સૌપ્રથમ આપણે ગેસ બર્નરને સ્ટાર્ટ કરવું પડશે। તો તમે જોઈ શકો છો હવે આપણે ગેસ બર્નરને સ્ટાર્ટ કરી દીધું છે અને હવે આ ચાલુ ગેસ બર્નરની ઉપર આપણે દૂધના ટીપા નાખવાના છે। તો જ્યારે હું દૂધના ટીપાને આ ચાલુ ગેસ બર્નર ઉપર નાખું છું ત્યારે તમે સિમ્પલ જોઈ શકો છો કે અહીંયા કેટલાક ભાગમાંથી હવે આગ નીકળતી દેખાતી બંધ થઈ ગઈ છે। તો આવું થવાનું કારણ એ આપણે આ એક્સપેરિમેન્ટમાં જાણવાનું છે। આ થવાનું કારણ શું છે? આ તમે કેટલાક ભાગમાંથી આગ દેખાતી બંધ થઈ ગઈ છે તમે જોઈ શકો છો। જો આનો આ જ એક્સપેરિમેન્ટ આપણે બીજી વાર સેકન્ડ ટ્રાયમાં આપણે કરીએ તો સૌથી પહેલાં ગેસ બર્નરને બંધ કરી દઈએ અને આ ગેસ બર્નરને બંધ કર્યા પછી જેટલા ભાગમાં દૂધ આપણે નાખ્યું છે એને પહેલાં સાફ કરી દઈએ। હવે આપણે સાફ કર્યા બાદ ફરી પાછું ગેસ બર્નરને ઓન કરીએ। તો ગેસ બર્નરને અહીંયા ફરી પાછું ઓન કરી દીધું છે અને હવે જે પહેલાં આપણે પ્રેક્ટિકલ કર્યો એ જ મુજબ આપણે ફરીથી પ્રેક્ટિકલ કરીએ। તો આના માટે ફરી પાછું આપણે દૂધ લઈશું અને દૂધના અમુક ટીપા સેમ આગળ જેમ આપણે ગેસ બર્નર પર નાખ્યા હતા એવી જ રીતના આ વખતે પણ નાખશું। તો જ્યારે એક ચમચી ભરીને દૂધના ટીપાને ગેસ બર્નર ઉપર નાખવામાં આવે છે ત્યારે તમે જોઈ શકો છો ફરી પાછું આપણને સેમ એ જ પ્રક્રિયા જોવા મળે છે। કેટલાક ભાગમાંથી આપણને ગેસ નીકળતો બંધ થઈ ગયો છે। તો હવે આ થવાનું કારણ શું છે એ કારણને હવે આપણે જાણીએ। તો સ્ટુડન્ટ્સ, તમે જોયું કે જ્યારે ગેસ બર્નરની ઉપર ચાલુ ગેસ બર્નરની ઉપર જ્યારે મેં દૂધના ટીપા નાખ્યા તો એની અંદર તમને જોવા મળ્યું કે જે ભાગમાં દૂધના ટીપા પડ્યા છે એ ભાગની અંદર હવે પછી આપણને આગ દેખાતી બંધ થઈ ગઈ હતી। તો એવું જ શું કામ થયું? તો પહેલાં જ મેં વાત કરી કે ગેસ બર્નરની અંદર નાના નાના હોલ્સ આવેલા હોય છે। તો એ હોલ્સ જે છે એ જ મેન કાર્ય કરી રહ્યા છે। એ હોલ્સ જે છે બહારના વાતાવરણનો ઓક્સિજન સપ્લાય થાય એના માટે આપેલા હોય છે। તો બહારના વાતાવરણની અંદર ઓક્સિજન વાયુ રહેલો છે અને એ ઓક્સિજન વાયુ ગેસ બર્નરને જ્યારે આપણે ચાલુ કરીએ છીએ ત્યારે ગેસ બર્નરમાં જે પાઇપલાઇનમાંથી આવતો મિથેન વાયુ છે એ એટલે કે આપણો બાયોગેસ ઘરની અંદર જે આપણે ઉપયોગ કરીએ છીએ રસોઈ બનાવવા માટે એ અને હવાના ઓક્સિજન જે છે એની વચ્ચે પ્રક્રિયા થાય છે અને એના કારણે જે છે ગેસ બર્નર આપણે ચાલુ કરી શકીએ છીએ। તો ગેસ બર્નર જે છે એની અંદર હોલ્સ આપવાનું મેઇન કારણ જે છે કે ઓક્સિજનની સપ્લાય જે છે ચાલુ રહે અને જેથી કરીને આપણે રસોઈ સારી રીતના બનાવી શકીએ છીએ। તો આ એક મેઇન કારણ હતું ગેસ બર્નરની અંદર છિદ્ર હોવાનું અને એને આપણે એક્સપેરિમેન્ટ દ્વારા સમજી પણ લીધા છે। તો આવા જ નવા એક્સપેરિમેન્ટને જોવા માટે અને નવું કંઈક શીખવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા તરફ વહેલા પહોંચે। તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ છીએ નવા વિડીયોની અંદર। જય હિન્દ, જય ભારત।